गुड मॉर्निंग मित्रों, इन लास्ट लेक्चर वी डिस्कस्ड अबाउट प्रॉपर्टीज ऑफ वेक्टर स्पेस। ओके, आपने थ्री प्रॉपर्टीज जोई थी के फर्स्ट वन क्या थी? साबित करो के ट्रू देयर जीरो वेक्टर इज यूनिक, डेल्टा इज यूनिक। आपने साबित करी थी केवी रीते इज यूनिक। आपने एक जीरो वेक्टर लीधो अने बीजो एक जीरो वेक्टर लीधो डेल्टा डैश। ओके, અને પછી એકબીજા સાથે બંનેને વારાફરતી વન બાય વન જીરો ડેલ્ટા ડેશને જીરો વેક્ટર કીધો અને પછી ડેલ્ટાને જીરો વેક્ટર કીધો, એવી રીતે આપણું કહી કે ના, જીરો વેક્ટર ઇઝ યુનિક છે। સેકન્ડ વન આપણે કહી જોઈ હતી કે ફોર એની એક્સ બાર બિલોંગ્સ ટુ વી માઇનસ એક્સ બાર belongs to v is unit, x bar belongs to v mate minus x bar belongs to v a unit che। to ama pan joyu tu apne ki x bar na be par lidha tha x1 bar ne x2 bar ane pachi prove karyu tu ke na te vara prati existence kare opposite vector nu तो ये प्रूव થાય છે કે x બાર બિલોંગ ટુ v માટે માઈનસ x બાર બિલોંગ ટુ v પોતે યુનિક છે। થર્ડ વન આપણે કઈ જોઈ હતી કે થર્ડ વન જોઈ હતી ફોર એની x બાર બિલોંગ ટુ v 0 0 x બાર ઇઝ ઇક્વલ ટુ 0 વેક્ટર 0 x બાર ઇઝ ઇક્વલ ટુ 0 વેક્ટર। जीरो वेक्टर साथ कोईपण वेक्टर साथ मल्टिप्लिकेशन करिए एटले के जीरो वेक्टर बने। तो आपने प्रूव करी थी कि जीरो जीरो वेक्टर लीधो जीरो लीधो अने साथ मल्टीपल वेक्टर में एक्स बार लीधो पछी जीरो ना बे पार्ट पड़े जीरो प्लस जीरो केम के जीरो नी वेल्यू जीरो छे तो जीरो प्लस जीरो करी तो एनी वेल्यू पण जीरो ज थाय। हवे आपणे फोर्थ जोईशु, फोर्थ वन એમાં છે ફોર એની એક્સ બાર એક્સ વન બાર એક્સ ટુ બાર બિલોંગ્સ ટુ વી ફોર એની એક્સ બાર એક્સ વન બાર એન્ડ એક્સ ટુ બાર બિલોંગ્સ ટુ વી। એના માટે આપણે શું પ્રૂવ કરવાનું છે તો એક્સ એક્સ બાર પ્લસ એક્સ વન બાર ઇઝ ઇક્વલ ટુ x bar plus x1 bar is equal to x bar plus x2 bar। એના પરથી આપણે શું સાબિત કરવાનું છે કે x1 bar is equal to x2 bar, x1 bar is equal to x2 bar। આ સામાન્ય રીતે જોઈએ તો લેફ્ટ કેન્સલેશન લો થયો, લેફ્ટ કેન્સલેશન લો સીએલ ડાબી બાજુના જે એક્સ બાર છે કેન્સલ કરી સામાન્ય રીતે આપણે કહી શકીએ કે આ પ્રૂવ થાય છે, પરંતુ આપણે આ સાબિત કરવાનું છે। એના પછી બીજું સાબિત કરવાનું શું કીધું, એક્સ વન બાર પ્લસ એક્સ બાર ઇક્વલ ટુ એક્સ ટુ બાર પ્લસ એક્સ બાર। એના પરથી આપણે શું સાબિત કરવાનું છે, એક્સ વન બાર ઇઝ ઇક્વલ ટુ એક્સ ટુ બાર। તો આપણે જોઈ चौथी प्रॉपर्टी आसी थियो, आ थियो लेफ्ट कैंसिलेशन रो और आ थियो राइट कैंसिलेशन रो, जमनी बाजू में कैंसिलेशन था राइट कैंसिलेशन रो। ओके, હવે જોઈએ તો આને પ્રૂવ કેવી રીતે કરશું। શું છે આપણી પાસે તો x બાર છે, x1 બાર છે અને x2 બાર પણ છે। અત્યારે આપણે જોઈ તો આ પદ આપણે આ ફ્રેક્શન આખું લખીએ કે x બાર પ્લસ
x2 x1 bar is equal to x bar plus x2 bar. ओके हवे आपने जोई जो x bar आपकी पास है शुं छे x bar केमाती है x bar belongs to v छे तो आपने प्रॉपर्टीज अने डेफिनेशन ना आधारे जोई तो x bar belongs to v आ प्रॉपर्टी पण आपकी पास है x bar belongs to v होय तो minus x bar એટલે કે એનો ઇનવર્સ વેક્ટર્સ વેક્ટર્સ માં એક્ઝિસ્ટન્સ કરે છે તો આમાં આપણે બંને બાજુ ઇક્વાલિટી નો નિયમ છે ઇક્વાલિટી લો ઓફ ઇક્વાલિટી શું કહે કે તમે કોઈ પણ એક ફ્રેક્શન ઇક્વલ કરવું હોય ઇક્વાલિટી હોય બજે તો તમે બંને બાજુ મલ્ટીપલ કરી શકો છો ઓકે મલ્ટીપલ અથવા એડિશન બંને બાજુ કરી શકો છો કરવાનું બંને બાજુ એક બાજુ નહીં હું -x બાર ખાલી આ સાઈડ લખું તો ન ચાલે ઓકે હવે તો હું બંને બાજુ એડિશન કરું કેના કેનું -x બાર નું જોઈએ -x બાર પ્લસ x બાર પ્લસ x1 બાર ઇઝ ઇક્વલ ટુ -x बार प्लस एक्स बार प्लस एक्स टू बार ओके हवे आपने खबर है कि माइनस एक्स बार प्लस एक्स बार की भेगा था प्रॉपर्टीज नंबर फाइव इन्वर्स एलिमेंट में आपने खबर है कि आप ये भेगा था तो क्यों था जीरो वेक्टर बने छे तो जीरो वेक्टर नु काय मूल्य नहीं तो यहाँ पे लिखी जीरो वेक्टर प्लस एक्स वन बार इज इक्वल टू जीरो वेक्टर प्लस एक्स टू बार जीरो वेक्टर नु काय मूल्य न होवा थी ये आपने शू मळशे आना पर थी आपने शू मळे एक्स वन बार इज इक्वल टू एक्स टू बार आपने जोतु तो ई आज साबित करवानो तो ई मळी गई अगर एवी ज रीते सिमिलरली लखीने आपने प्रूव करी सकी के सिमिलरली वी कैन प्रूव देयर इफ करी आ फ्रैक्शन आपको लखी सकी पण आपने प्रूव करी के ना केवी रीते थाय छे आ पार्ट एक हतो हवे सेकंड पार्ट तो शुं छे सेकंड पार्ट के x1 बार हवे आमा राइट बाजू x बार आयो राइट साइड x बार है એટલે મન આપણે લખી કે x1 બાર પ્લસ x બાર ઇઝ ઇક્વલ ટુ x2 બાર પ્લસ x બાર ઓકે હવે આમાં માઈનસ x બાર નું એક્ઝિસ્ટન્સ આપણે આગળ જોયું કે x બાર નું એક્ઝિસ્ટન્સ વેક્ટર્સ માં હોય તો માઈનસ x બાર નું એક્ઝિસ્ટન્સ હંમેશા વેક્ટર્સ માં રહેવાનું છે તેવી જ રીતે તો આમાં આપણે એડિશન કરી કે માઈનસ x બાર નું કઈ બાજુ રાઈટ સાઈડ ओके प्लस माइनस एक्स बार इक्वालिटी ना नियम प्रमाण है तो बने बाजू करो पड़े एक्स टू बार प्लस एक्स बार प्लस माइनस एक्स बार ओके हवे શું થઈ છે તો આ જે થયો આ બે વચ્ચે નું જે એડિશન થાય એની વેલ્યુ આપને ખબર है પ્રોપર્ટી વેક્ટર સ્પેસ ની પ્રોપર્ટી 5 ના નિયમ મુજબ તે ઇન્વર્સ એલિમેન્ટ નું એક્ઝિસ્ટન્સ ધરાવે છે એટલે કે જીરો વેક્ટર બની જાય તો આમાં થઈ છે એવી જ રીતે x1 બાર પ્લસ જીરો વેક્ટર ઇક્વલ ટુ x2 બાર પ્લસ જીરો વેક્ટર જીરો વેક્ટર નું કોઈ મૂલ્ય નથી એટલે આપણે કહી શકીએ એના પરથી x1 બાર ઇઝ ઇક્વલ ટુ x2 બાર રેડી આ છે આપણી પ્રોપર્ટી નંબર ફોર હવે જોઈએ આગળ પ્રોપર્ટી નંબર ફાઈવ प्रॉपर्टी नंबर 5 શું છે
જોઈએ. ફોર એની આલ્ફા બિલોંગ્સ ટુ આર, ફોર એની આલ્ફા બિલોંગ્સ ટુ આર, રિયલ નંબર છે આર, બરોબર. તેના માટે આપણે શું સાબિત કરવાનું? આલ્ફા ઝીરો વેક્ટર ઇઝ ઇક્વલ ટુ ઝીરો વેક્ટરની સાથે રિયલ નંબરને મલ્ટીપ્લાય કરતા આપણે શું મળે? તો ઝીરો વેક્ટર જ મળે છે. ઓકે, હવે જોઈએ આગળ એને પ્રૂફ કેવી રીતે કરશું આપણે. ઓકે, શું હતું આપણે લઈએ? આલ્ફા ઝીરો વેક્ટર. ઓકે, ભલે જોઈ, આલ્ફા ઝીરો વેક્ટર માટે આપણે ઝીરો વેક્ટર જ મળે એવું સાબિત કરવાનું છે. આલ્ફા ઝીરો વેક્ટરને, ઝીરો વેક્ટરનું કાંઈ મૂલ્ય નથી. તો હું આપણે આગળ કેમ કર્યું હતું કે ઝીરો પ્લસ ઝીરોની જગ્યાએ ઝીરો પ્લસ ઝીરો લઈ લો, એનું કાંઈ મૂલ્ય જ નથી. તો કોઈ પણ ગમે કોઈ પણ સંખ્યાના ઝીરો પ્લસ કરી તો એનું કાંઈ મૂલ્ય રહેતું જ નથી. આમાં ઝીરો વેક્ટરનું પણ કાંઈ મૂલ્ય નથી. આલ્ફા ઝીરો પ્લસ ઝીરો વેક્ટર. ઓકે, ટુ ટાઈમ્સ ઝીરો વેક્ટર કરું તો એનું કાંઈ મૂલ્ય તો ઝીરો વેક્ટરની જેમ જ રહે છે. આલ્ફા મલ્ટીપ્લાય કરું, આલ્ફા ઝીરો વેક્ટર પ્લસ આલ્ફા ઝીરો વેક્ટર, આલ્ફા થીટા ઇઝ ઇક્વલ પ્લસ આલ્ફા થીટા. નાવ આને આપણે નામ આપી દઈએ ઇક્વેશન નંબર 1. ઓકે, હવે શું જોઈએ? ઇક્વેશન નંબર 1 પર હવે 2 આપણે જોઈએ. એવી જ રીતે આના પરથી હું એમ પણ કહી શકું ને કે આલ્ફા થીટા આપણી પાસે ઝીરો ઝીરો વેક્ટરનું સાબિત કરવાનું હોય, પણ કોઈ પણ રિયલ નંબરને ઝીરો વેક્ટર સાથે મલ્ટીપ્લાય કરતા આપણે શું મળે છે? પ્રોપર્ટીઝ ઉપરથી આપણે જોયું હતું કે આપણે ઝીરો વેક્ટર જ મળે છે. આપણે એ સાબિત કરવાનું હોય, પણ પ્રોપર્ટીઝ ઉપરથી આપણે લઈ તો શકીએ કે ના, ઝીરો વેક્ટર જ મળે છે. અને આવી રીતે પણ હું લખી શકું કે આલ્ફા થીટા ઇઝ ઇક્વલ ટુ આલ્ફા થીટા, આ મલ્ટીપ્લાયને હું ઝીરો વેક્ટર કહી દઉં. ઓકે, આ થયું ઇક્વેશન નંબર 2 આપણી પાસે. નાવ ઇક્વેશન નંબર 1 અને 2 પરથી બાય ઇક્વેશન 1 એન્ડ 2, ઓકે, શું થશે? આલ્ફા થીટા, આલ્ફા થીટા પ્લસ ઇક્વેશન નંબરમાં આ બંને ઇક્વલ કરવાના છે. તો આલ્ફા થીટા પ્લસ આલ્ફા થીટા ઇઝ ઇક્વલ ટુ આલ્ફા થીટા પ્લસ થીટા, આલ્ફા થીટા પ્લસ થીટા. નાવ વી નો ધેટ લેફ્ટ કેન્સલેશન લો, બંનેની લેફ્ટ સાઇડ ઇક્વાલિટીમાં બંનેની લેફ્ટ સાઇડ કેન્સલ થઈ જાય લેફ્ટ કેન્સલેશનના હિસાબે. ઓકે, તો ના આપણી પાસે શું હતું? આલ્ફા થીટા ઇઝ ઇક્વલ ટુ થીટા. ઓકે, ધેટ્સ ઓલ આપણે પ્રૂવ કરવાનું હતું. આલ્ફા થીટા ઇઝ ઇક્વલ ટુ થીટા થાય છે. આ થઈ આપણી પ્રોપર્ટી 5. હવે જોઈએ પ્રોપર્ટી નંબર 6. પ્રોપર્ટી 6 શું કહે છે? પ્રોપર્ટી 6 ફોર એની આલ્ફા બિલોંગ્સ ટુ આર, ફોર એની
alpha belongs to R and x bar belongs to V. Vector mark ki aapne shun lidhu x bar likho chhe. Then sabhi shun karvanu kya hai? Minus alpha into x bar. Minus alpha into x bar is equal to minus separate banne ne aavi jaye minus ane I multiply કૌંસ માં આવી જાય એટલે મતલબ પહેલા મલ્ટીપ્લાય થાય પછી માઇનસ થાય આમાં પહેલા માઇનસ ની સાથે સાથે મલ્ટીપ્લાય થાય આને પ્રૂવ કરવા આટલું આપણે શું કરશું માઈ પ્લસ આલ્ફા જો હું બંને બાજુ એડ કરું પ્લસ આલ્ફા આમાં એડ કરું તો શું થાય તો પ્લસ આલ્ફા માઇનસ આલ્ફા ઇનટુ x બાર હવે x બાર ને હું અંદર મલ્ટીપ્લાય કરું ઓકે સામાન્ય રીતે આપણી પાસે અત્યારે કાંઈ x બાર છે એવું વિચારી લઈએ ઓકે x બાર હવે આમાં હું આલ્ફા મલ્ટીપ્લાય કરું અને આલ્ફા બાદ મલ્ટીપ્લાય ને આલ્ફા એડિશન કરું અને માઇનસ આલ્ફા બાદ કરું તો એનું કાંઈ વેલ્યુ કિંમત થતી આ જે કિંમત થાય છે એ આને કાંઈ ચેન્જ કરતી નથી કેમ કે ઝીરો વેક્ટર અને વેક્ટર વેક્ટરની ઝીરો વેક્ટરનું મૂલ્ય થાય છે એવી જ રીતે આપણે એને એડ કરી ઓકે જોઈ આમાં હું શું કરું આલ્ફા પ્લસ આલ્ફા એડ કરું અથવા તો આવી રીતે એન પ્લસ માઇનસ આલ્ફા બાર ઓકે આ વેક્ટર નથી એટલે બાર ન રખાય આવી રીતે એડ કરું આનું મૂલ્ય કાંઈ જ રહેતું નથી આપણે એમાં એડ કર્યું હવે આની મૂલ્ય શું થાય જોઈએ x બાર ને હું બંને સાથે મલ્ટીપ્લાય કરું કેમ કે x બાર બંનેના સાથે કૌંસમાં મલ્ટીપ્લાય છે સ્ક્વેર કૌંસમાં ધેન આલ્ફા x બાર પ્લસ માઇનસ આલ્ફા x બાર આને કહી દઉં ઇક્વેશન નંબર 1 ઓકે નાઉ ઇક્વેશન નંબર 2 માં આપણે શું થશે તો આનું મૂલ્ય એવું થાય આનું મૂલ્ય થાય 0 હવે જોઈએ 0 x બાર પહેલા આપણે લખીએ આલ્ફા પ્લસ માઇનસ આલ્ફા x બાર ઇઝ ઇક્વલ ટુ શું થાય 0 x બાર ધેન આના પરથી આપણે 0 x બાર કોઈ પણ વેક્ટરને 0 મલ્ટીપ્લાય કરે તો એને આપણે શું કહી શકીએ ઓફ કોર્સ શું કહેવાય 0 વેક્ટર 0 વેક્ટર 0 વેક્ટર નાઉ આને કહી દો ઇક્વેશન નંબર 2 આનું મૂલ્ય પણ તમે જુઓ ને તો એનું મૂલ્ય પણ 0 વેક્ટર જ થશે પણ આપણે એને અત્યારે થોડુંક સ્વરૂપમાં લખ્યું હોય મોટા સ્વરૂપમાં આના પછી આના જ્યાં 0 વેક્ટર પહેલાનું જે સ્ટેપ છે એ શું આવે આમાં આપણે આલ્ફા માઇનસ આલ્ફા કર્યા હતા એટલે 0 આવ્યો હતો આમાં આખું પદ બાદ થાય આલ્ફા x બાર માઇનસ આલ્ફા x બાર એ કેન્સલ આઉટ થાય એટલે 0 વેક્ટર વધે બંનેનું મૂલ્ય 0 વેક્ટર જ થાય નાઉ આ બાજુના પદ બંનેના સરખા છે તો બંને ઇક્વાલિટીમાં રાખી દો તો બંને ઇક્વાલિટીમાં રાખીને શું કરી એને ઇક્વેશન નંબર 2 નામ આપી દઈએ માઇનસ આલ્ફા આલ્ફા x બાર પ્લસ માઇનસ કૌંસમાં આલ્ફા x બાર આને એવું કહી શકો આલ્ફા x બાર પ્લસ માઇનસ આલ્ફા x
શકું કેમ કે ઈ એક બીજા આ બે બાદ થાય તો પાછો ઝીરો વેક્ટર જ બની જવાનું છે નાઉ ફ્રોમ 1 એન્ડ 2 વી ગેટ આલ્ફા x બાર પ્લસ હવે 1 અને 2 પરથી આ બંનેની કિંમત એક બાજુ સરખી છે તો આ બંનેને ઇક્વલ કરી શકું નાઉ 1 એન્ડ 2 સોરી 2 શું મળશે આલ્ફા x બાર પ્લસ માઇનસ આલ્ફા x બાર ઇઝ ઇક્વલ ટુ આલ્ફા x બાર પ્લસ માઇનસ આલ્ફા x બાર હવે આમાં તમે જુઓ કે કયો લો લાગુ પડશે બાય લેફ્ટ બાય કેન્સલેશન લો ના હિસાબે આપણે શું કહી શકીએ લેફ્ટ કેન્સલેશન લો બાય લેફ્ટ કેન્સલેશન લો બાય એલ સી એલ શું કહી શકીએ આપણે માઇનસ આલ્ફા એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ આ પદ એમ એમ રહેવાનું છે આ પદ બંનેને એક કૌંસ બાદ થાય પેલા આપણે કૌંસમાં લખી ઓકે માઇનસ આલ્ફા એક્સ બાર ઓકે હવે આ પદ બંનેના કેન્સલ આઉટ થશે માઇનસ આલ્ફા એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ શું થઈ છે કૌંસમાં માઇનસ આલ્ફા એક્સ બાર જે આપણે સાબિત કરવાનું હતું આલ્ફા પર્સનલી મળી ગયો અને આલ્ફા પર્સનલી મળી ગયો એટલે કે પર્સનલી આલ્ફાને મલ્ટીપ્લાય કરે અને આ ઉપર માઇનસમાં મળ્યું કેમ કે આ આમ મલ્ટીપ્લાય કરે છે ઓકે જે આપણે સાબિત કરવાનું હતું આ થઈ આપણી પ્રોપર્ટીઝ નંબર 6 આ લેફ્ટ કેન્સલેશન ને રાઈટ કેન્સલેશન ક્યારે થાય એ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે અને કઈ પદમાં થાય કયા ફ્રેક્શનમાં થાય એ પણ જોવાનું રહે ક્યારેક બની શકે કે આ લેફ્ટમાં હોય અને આઈ વન એવું ને ઉપર હોય પણ રાઈટમાં હોય તો એને તમારે પહેલા લેફ્ટ બનાવવું પડે પછી કેન્સલેશન લો લાગુ પડવો પડે એક સ્ટેપ તમારે વધારે લખવું પડે આ છે આપણી 6 પ્રોપર્ટીઓ 0 હા 0 વેક્ટર ઇઝ યુનિક x બાર બિલોંગ્સ ટુ b તો એના માટે એક્ઝિસ્ટન્સ કરે છે ઇન્વર્સ એલિમેન્ટ એ ઇન્વર્સ એલિમેન્ટ પણ યુનિક હોય એ પણ આપણે સાબિત કર્યું 0 વેક્ટરનું વેક્ટર સાથે મલ્ટીપ્લાય કરી તો પણ આપણે 0 વેક્ટર મળે એ પણ આપણે જોયું પછી જોયું કે x બાર x1 બાર અને x2 બાર બિલોંગ્સ ટુ b હોય તો આ લેફ્ટ કેન્સલેશન લો અને રાઈટ કેન્સલેશન લો ના હિસાબે આપણે ડાયરેક્ટ કહી શકીએ કે આ આવી રીતે આન્સર આવે કે લેફ્ટ કેન્સલેશન થાય આ રાઈટ કેન્સલેશન થાય ઓકે તો એ કેન્સલ આઉટ થઈ જાય ના મળે પણ એને કેવી રીતે સાબિત કરવું એ પણ આપણે જોયું પાંચમામાં શું જોયું તો આલ્ફા આલ્ફા ઇન્ટુ 0 વેક્ટર છે થીટા ઇઝ ઇક્વલ ટુ આલ્ફાનું હોય કે વેક્ટરનું મલ્ટીપ્લાય હોય રિયલ નંબરનું હોય કે પછી વેક્ટરનું મલ્ટીપ્લાય હોય જો 0 વેક્ટર સાથે એનું મલ્ટીપ્લાય કરીએ એટલે આપણે શું મળે છે 0 વેક્ટર મળે ફોર એની નાઉ છઠ્ઠામાં આપણે શું જોયું તો માઇનસ માઇનસ આલ્ફા ઇન્ટુ એક્સ બાર કરીએ તો આપણે માઇનસ આઉટ બારે મળી જાય છે અને આલ્ફા એક્સ બાર પહેલાં મલ્ટીપ્લાય થાય મૂળ છે એ બંને એક જ કે આમાં માઇનસની નિશાની તો આવશે જ માઇનસ લાગુ પડશે પરંતુ શું થાય છે શું કે બંને જુદા આવી રીતે પણ લખી શકાય ક્યારેક તમારે એક્ઝામ્પલમાં જોવાનું થાય તો આ પદને તમે આવી રીતે પણ દેખાડી શકો છો દર્શાવી શકો નાવ હવે આ પ્રોપર્ટીઝ પરથી આપણે એક્ઝામ્પલ જોશું એ આગલા લેક્ચરમાં આપણે ડિસ્કસ કરી શકીશું કે કેવી રીતે એક્ઝામ્પલ એના પૂછાય કેવી રીતે આપણે પ્રૂવ કરી શકીએ મોસ્ટ ઓફલી જે એક્ઝામ્પલ તમને આપ્યું હશે એના પરથી તમારે કોઈ ધારો કે આમાં કેમ
આલ્ફા લીધું છે રીયલ નંબરમાંથી એમાં વેક્ટરમાંથી x બાર લીધું છે એવી જ રીતે તમારે કોઈ પણ વેલ્યુ લેવાની થાશે ધારો કે આલ્ફાની વેલ્યુ હું 1 લઈ લઉં 2 લઈ લઉં અને વેક્ટરની વેલ્યુ વેક્ટર r2 માંથી હોય તો 1 2 લઈ લઉં r3 માંથી હોય તો 1 2 3 લઈ લઉં આવી રીતે આપણે આગળ એક્ઝામ્પલનું ડિસ્કશન કરીશું